दल अन्य मुद्दा की बात करिए। लॉरेंस बिश्नोई नाम में बॉलीवुड अभिनेता सलमान खान ने फरी एक वक्त धमकी भरी है। मुंबई पुलिस का ट्रैफिक कंट्रोल सेल ने लॉरेंस बिश्नोई नाम में धमकी भर मैसेज मिलो है। ट्रैफिक कंट्रोल रूम ने मोकलवा मैसेज बाय दावो करायो कि लॉरेंस बिश्नोई नो भाई बोली रहो छू और जो सलमान खान जीवत तो रहवा मांगते हो तो अमरा मंदिर में जाइने माफी मांगी अथवा 5 करोड़ रूपया आपवा, जो आम नहीं करे तो तेने मारी नाखवामां आवशे। अमारी गैंग हजू पण एक्टिव छे। ट्राफिक कंट्रोल रूम में काम करता एक अधिकारी अर्धी रात्रे आ धमकी भर्यो मैसेज वांच्यो हतो। पुलिस हाल में धमकी आपनार व्यक्ति ने शोधी रही छे। उल्लेखनीय छे कि थोड़ा दिवस पहला पण सलमान खान ने जानथी मारी नाखवानी धमकी मळी हती। आ केस में पुलिसे नोएडामांथी एक व्यक्ति की धरपकड करी हती। वल्ली पुलिसे मुंबई पुलिसना ट्राफिक हेल्पलाइन नंबर पर बॉलीवुड सुपरस्टार पासेथी रूपया 2 करोड़ की मांगणी करता ने एक व्हाट्सअप मैसेज मोकलवा बदल एक अजाण्या व्यक्ति सामे केस पण नोंध्यो हतो। फरीथी बॉलीवुड एक्ट्रेस सलमान खान ने लॉरेंस नामे धमकी मळी छे। महत्वनी बात ए छे कि मुंबई कंट्रोल रूम नी अंदर आवेला मैसेज में आ बधी ज वात नो उल्लेख करवामां आव्यो हतो। सलमान खान बिश्नोई समुदाय मंदिर में जाइने काड़ियारना शिकार माटे माफी मांगे, जो ते माफी नहीं मांगे अथवा तो 5 करोड़ रूपया नहीं आपे तो तेनो जीव जई शके छे। मुंबई पुलिस दा ट्राफिक कंट्रोल रूम में आ एक मैसेज आव्यो हतो। मैसेज में आ बधी ज वात नो उल्लेख करवामां आव्यो हतो। मैसेज में लखायु कि जो सलमान खान जीवत रहेवा मांगतो होय तो तेणे अमारा मंदिर में जईने माफी मांगवी पड़शे अथवा तो 5 करोड़ रूपया आपवा पड़शे। फरीथी बॉलीवुड एक्टर सलमान खान के जेमने आ धमकी मळी छे। एक तरफ धमकी पछी सलमान खान छे के जेमनी सिक्योरिटी पर वधारी देवामां आवी हती अने हवे आज धमकी मळी छे तेने लईने पर सवाल उठी रह्या छे। अत्यारे तो हाल मुंबई पुलिस ना ट्राफिक कंट्रोल रूम में जे मैसेज आव्यो हतो तेने लईने तपास हाथ धरवामां आवी छे। आ पहला पण 2 करोड़ रूपियानी मांग करवामां आवी हती। आ वखते कहेवामां आव्युं छे कि मंदिर में जईने सलमान खान माफी मांगे जो जीवतो रहेवा मांगतो होय तो अथवा तो 5 करोड़ रूपया तैयार रखे। तो आज केस सामे आव्यो हतो काड़ियार हरणना शिकार नो केस। ते पछी बिश्नोई समाज कि जे बिश्नोई समाज तेनो विरोध करतो आव्यो छे, कारण के काड़ियार हरण ने ते लोको देवता मानता होय छे अने तेने लेने तेनी पूजा पण करता होय छे। ते वखत थी लॉरेंस बिश्नोई ते वखते पर जेल मां हतो ने ते समय ज तेने नक्की कर्यु हतु के जे वखते काड़ियार हरण केस थी अंदर सलमान खान ने जामीन मळी गया हता ते वखत थी नक्की कर्यु हतु के तेने जीवतो नहीं मूकवामां आवे अने त्यार पछी ज एक पछी एक धमकी मळी रही छे। आटला वर्षो पछी पण ए केसा चुकादा आव्या पछी पण लॉरेंस बिश्नोई के कि जेना नामे धमकी मळी रही छे, हवे सौथी मोटो सवाल ए छे कि शुं लॉरेंस बिश्नोई गैंग छे तेना द्वारा ज धमकी आपवामां आवी छे के पछी अन्य कोई व्यक्ति छे तेनी पाछळ। तो आज अंगे वधु माहिती माटे संवाददाता सतीश जोड़ाई गया छे। सतीश, वधु एक वक्त सलमान ने धमकी आपवामां आवी छे, विगतो शुं? सलमान खान ने ज्यारथी पण काळियारने मारवाना केसमां ओलो चाली रह्यो छे त्यारथी लॉरेंસ બિશ્નોઈ ગેંગ તરફથી તેમને ધમકીઓ મળી રહી છે। હાલમાં ગઈકાલે મોડી રાત્રે ફરી એકવાર મુંબઈ પોલીસના ટ્રાફિક સેલને એક મેસેજ આવ્યો હતો ને તેમાં લખવામાં આવ્યું હતું કે જો સલમાન ખાન 5 કરોડ રૂપિયા તેમજ મંદિરમાં જઈ બિશ્નોઈ સમાજની માફી નહીં માગે તો તેની હત્યા ટૂંક સમયમાં કરવામાં આવશે। ફોન કરનાર વ્યક્તિએ પોતાને લોરેન્સ બિશ્નોઈનો ભાઈ ગણાવ્યો હતો અને આ ફોનની પોલીસ હજી તપાસ કરી રહી છે। ત્યાં આજે સવારે વધુ એક આવો જ મેસેજ ફરી ટ્રાફિક સેલને મળ્યો છે। આથી આ સલમાન ખાનને હાઈ સિક્યુરિટી તો આપવામાં આવી છે, પરંતુ વચ્ચે પણ જેટલા એક બે ફોન આવ્યા હતા જેમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગના નામે સલમાનને ધમકી આપવામાં આવી હતી અને ફોન કરનાર વ્યક્તિએ ત્યારબાદ પોતે વોટ્સઅપ પર જ માફી પણ માગી હતી। જોકે પોલીસે તેને તપાસ કરી અને તેને એરેસ્ટ કરી હતી, જો કે તે કોઈ બિશ્નોઈ સમાજ અથવા કોઈ પણ ગેંગસ્ટર સાથે સંકળાયેલો ન હોવાનું બહાર આવ્યું હતું, પરંતુ પોલીસ હજી તેની પૂછપરછ કરી રહી છે। તેવામાં જ સલમાન ખાને ફરી ઉપરાઉપરી 2 ધમકીઓ 24 કલાકમાં આવતા પોલીસ દોડતી થઈ છે ને આ અંગે બીજી બાજુ લોરેન્સ બિશ્નોઈ અત્યારે જે અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે
તેનું પ્રત્યાર્પણ કરવા અને પૂછપરછ કરવા માટે મુંબઈ પોલીસે કવાયત શરૂ કરી છે. આ માટે જરૂરી એવી કેન્દ્ર સરકાર એનઆઈએ અને અન્ય એજન્સીઓની પરવાનગી લેવા માટે પણ દસ્તાવેજો તેમણે પૂરા પાડ્યા છે અને ટૂંક સમયમાં લોરેન્સ બિશ્નોઈની પણ પૂછપરછ કરવામાં આવશે. સલમાન ખાનનું જે હાલમાં જે બહારગામ જઈ અને શૂટિંગ કરવાના હતો, પોલીસે તેને સલાહ આપી છે કે તે હાલ પૂરતું બંધ કરે. આથી તે હાલમાં મુંબઈમાં જ રહેશે અને ફક્ત બિગ બોસ નું શૂટિંગ કરવા માટે જશે. તેણે પોતાની સેફટી માટે 1-2 કરોડ રૂપિયાની કાર તો પહેલેથી બુલેટ પ્રૂફ ખરીદી જ હતી, પરંતુ ફરી ધમકી આવતા તેણે બીજી કાર પણ સેમ કાળા કલરની ખરીદી છે. આથી કહી શકાય કે સલમાન ખાન આ તમામ ધમકીઓને ગંભીર રીતે લઈ રહ્યો છે અને મુંબઈ પોલીસ પણ કોઈ તેના સુરક્ષા માટે કચાસ તોડવા માંગતી નથી. આથી વધુ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. આજે જે ધમકીઓ બે ઉપરોપરી આવી તે મધ્યપ્રદેશથી આવી હોવાનું કહેવાય છે અને પોલીસ તેને ટ્રેક કરી રહી છે. સાથે સૌથી મોટો સવાલ, જ્યારે બાબા સિદ્દીકીની હત્યા કરવામાં આવી હતી તે પછીથી પણ સલમાનને લઈને સવાલ ઉઠી રહ્યા હતા કે જો બાબા સિદ્દીકી કે જે સવારે દશેરાની વિશેષ આપે છે એ જ સમયે સાંજે તેમની હત્યા નિપજાવી દેવામાં આવે છે, એવી તો કઈ ચૂક રહી ગઈ હતી અને લોરેન્સ બિશ્નોઈ તેને તે ગેંગ સ્વીકારે છે કે તેમણે તેની હત્યા કરી છે. જો આ બધી જ વસ્તુને હલકાઈમાં ન લેવામાં આવે તો આ કેટલી ગંભીર બાબત કહી શકાય? આ એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય, કારણ કે બાબા સિદ્દીકીને પણ જ્યારે ધમકી 15 દિવસ પહેલા જ મળી હતી અને મુંબઈ પોલીસે તેને 3 કોન્સ્ટેબલ પૂરા પાડ્યા હતા. જો કે તેની હાઈ સિક્યુરિટી નહોતી, પોતાની પણ સુરક્ષા હતી. તેની સાથેનો જે સુરક્ષા કર્મી હતો તેની પાસે ઓટોમેટિક રાઇફલ અને ગન પણ હતી, પરંતુ તે કોઈ સંજોગાવશ ચલાવી તેણે ન હતી. આથી તેને સસ્પેન્ડ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. લોરેન્સ બિશ્નોઈ ગેંગે ફરી એકવાર ધમકી જ્યારે આપી હતી અને બાબા સિદ્દીકીની હત્યાની જવાબદારી સ્વીકારી, ત્યારે તેણે કહ્યું હતું કે જે પણ સલમાન ખાનને મદદ કરશે તેમની હત્યા બાબા સિદ્દીકી જેવી થશે. આથી જ કહી શકાય કે હાલમાં શાહરૂખ ખાનનો પણ જે બર્થડે ગયો ત્યારે તેને પણ પોલીસે સલાહ આપતા તેણે પોતાનો બર્થડે અમુક લિમિટેડ ફેન્સ સાથે એક ઓડિટોરિયમમાં જ ઉજવ્યો હતો. લોરેન્સ બિશ્નોઈ ગેંગના નામે અનેક બીજી વ્યક્તિઓ પણ ફોન કરી અને ધમકી આપી પ્રસિદ્ધ થવા માંગે છે અને ખંડણી વસૂલની એક રેકેટ રીતસરનો શરૂ થયું છે, જેમાં 3 વ્યક્તિઓ હાલમાં પોલીસની તપાસ હેઠળ ધરપકડ કરી અને પૂછપરછ કરાઈ રહી છે. હાલમાં યોગી આદિત્યનાથ મુખ્ય પ્રધાન જે ઉત્તર પ્રદેશના છે તેમણે પણ મારી નાખવાની ધમકી આપી હતી, જે યુવતી ઉલ્લાસનગરની હાઈ પ્રોફાઇલ અને હાઈ એજ્યુકેટેડ છે, પરંતુ તે મેન્ટલ હોવાનું કહેવાય છે. પરંતુ પોલીસ તેની પણ અટક કરી પરિવારજનો સાથે પૂછપરછ કરી રહી છે અને ગઈકાલે યોગી આદિત્યનાથને ફરી એકવાર જો હત્યા થાય તો મુંબઈ અને ભારતની હાલત ઇઝરાયલ અને હમાસ જેવી કરવાની ચીમકી આપવામાં આવી છે. મુંબઈ પોલીસ અને આઈબી ડિપાર્ટમેન્ટ કોઈ પણ જાતની કચાશ રાખવા માંગતું નથી અને કેન્દ્રીય ગુપ્તચર એજન્સી તેમજ કેન્દ્રીય જે હાઈ નેતાઓ જે છે તેની ચર્ચા વિચારણા કરી અને સુરક્ષા એક્શન પ્લાનમાં ફેરફાર કરી રહી છે. બિલકુલ સતીશ, આપ જોડાયા.